હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. ના ચાસણી કે ના તો માવો. તો ફ્રેન્ડ્સ, ચાલો આજે આપણે ઘરમાં જ રહેલી વસ્તુમાંથી ફટાફટ બની જાય તેવા ઘઉંના લોટના પેંડા. તો ચાલો તેને કેવી રીતે બનાવીશું તે જોઈ લઈએ. પણ તેની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ તે સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકોન બટનને ડબલ પ્રેસ કરી દો, જેથી આવા જ નવા રેસિપી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને તમને મારો આજનો આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો અહીંયા આપણે ઘઉંના લોટના પેંડા બનાવવા માટે એક પેનમાં 1 કપ ઘઉંનો લોટ ઉમેરીશું. તો અહીંયા આપણે જેનાથી રોટલી બનાવતા હોઈએ છીએ તે જ લોટ લીધો છે. તો હવે આપણે લોટને પેનમાં ચાળીને લઈશું, જેથી તેમાં કોઈ ગાંઠા ન રહે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે ઘઉંના લોટના પેંડા બનાવો તો આ રીતે તેને ચાળીને જ લેવાનો. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે લોટને કન્ટિન્યુઅસ હલાવતા જઈશું અને લોટ જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી તેને શેકતા જઈશું. તો અહીંયા તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. તો હવે અહીંયા 6 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણો ઘઉંનો લોટ છે તે બદામી કલરનો થઈ ગયો છે અને તેમાંથી સારી એવી સુગંધ પણ આવવા લાગી છે. તો નજીકથી તમને બતાવું તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ લાઇટ બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે આ સ્ટેજ પર તેમાં ઘી ઉમેરીશું. તો અહીંયા મેં 1/3 કપ મેલ્ટ ઘી લીધું છે, પણ અત્યારે આપણે બધું જ ઘી એકસાથે નથી ઉમેરવાનું. તો પહેલાં આપણે તેમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું અને ઘીને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી 2 થી 3 મિનિટ સતત હલાવતા જઈશું અને તેને શેકી લઈશું. અને લોટને શેકતી વખતે સ્પેચ્યુલાની મદદથી તેને પ્રેસ કરતા જઈશું, જેથી તેમાં કોઈ ગાંઠા ન રહે. તો હવે 3 મિનિટ જેવું થઈ ગયું છે. ત્યારબાદ ફરીથી આપણે તેમાં 2 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું અને તેને ફરીથી લોટને સારી રીતે મિક્સ કરીને શેકી લઈશું. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ જ રાખીશું. તો હવે આ રીતે આપણે લોટને પ્રેસ કરતા જઈશું અને શેકી લઈશું. જ્યાં સુધી લોટ છે તે ગોલ્ડન બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી આપણે તેને શેકતા જવાનું છે. તો આ રીતે આપણે લોટને પ્રેસ કરતા જઈશું અને જ્યાં સુધી તે ગોલ્ડન બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી આપણે તેને શેકતા જઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જ્યારે પણ ઘઉંના લોટના પેંડા બનાવો ત્યારે તમારે તેને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે શેકી લેવાનો, જેથી પેંડામાં લોટની કચાશ બિલકુલ પણ ન આવે. તો હવે 5 મિનિટ ફરીથી મેં લોટને સારી રીતે શેકી લીધો છે અને તમે જોઈ શકો છો તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે તેમાં આપણે 4 ટેબલસ્પૂન મિલ્ક પાવડર ઉમેરી દઈશું. તો અત્યારે આપણે 2 ટેબલસ્પૂન જેટલો જ મિલ્ક પાવડર ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ 2 ટેબલસ્પૂન જેટલો પાછળથી ઉમેરીશું. તો અહીંયા આપણે મિલ્ક પાવડર ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, પણ મિલ્ક પાવડર ઉમેરવાથી તેમાં માવા જેવો ક્રીમી સ્વાદ આવે છે. તો અત્યારે આપણે લોટ ગરમ છે એટલે મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ જશે. હવે ત્યારબાદ આપણે તેમાં બાકીના 2 ટેબલસ્પૂન મિલ્ક પાવડર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે તેમાં આપણે ફ્લેવર માટે અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે ગેસ ઉપરથી પેનને નીચે લઈ લઈશું અને મિક્સરને આપણે હાથેથી ટચ કરી શકીએ એટલું ઠંડુ થવા દઈશું. આપણે તેમાં ખાંડ ઉમેરીશું, નહીંતર જો ગરમ ખાંડ ઉમેરશો તો તે ઓગળી જશે અને તે પેંડાની જગ્યાએ શીરો બની જશે. તો હવે આ મિક્સર આપણે હાથેથી ટચ કરી શકીએ એટલું ઠંડુ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે અડધો કપ દળેલી ખાંડ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા દળેલી ખાંડ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે જો તમને વધારે ગળ્યું ભાવતું હોય તો તે રીતે તમે 2 ટેબલસ્પૂન વધારે પણ દળેલી ખાંડ ઉમેરી શકો છો. તો હવે આપણે મિક્સરને હાથમાં લઈને ચેક કરીએ તો તેમાં થોડું બાઇન્ડિંગ આવવા લાગ્યું છે. તો હવે અહીંયા બાકીનું જે ઘી વધ્યું છે તે ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું
અને મિક્સ કરતા વખતે આપણે તેને પ્રેસ કરીને મિક્સ કરવાનું, જેથી કરીને લોટમાંથી ઘી છૂટું પડશે અને તેમાં બાઇન્ડિંગ આવવા લાગશે. ત્યારબાદ હવે આપણે તેમાં 2 ટીસ્પૂન જેટલું ગરમ દૂધ ઉમેરી દઈશું. તો અહીંયા તમે દૂધની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. તો આ રીતે આપણે હાથની મદદથી પ્રેસ કરતા જઈને મિક્સ કરતું રહેવાનું, બિલકુલ પણ ઉતાવળ ન કરવી. તો અહીંયા તમે જોઈ શકો છો કે પેંડા માટે આપણું મિક્સર એકદમ પરફેક્ટ થઈ ગયું છે. અને આ સમયે જો તમારું મિક્સર થોડું પણ બાઇન્ડિંગ ન થતું હોય તો તમે તેમાં 2 થી 3 ટીસ્પૂન જેટલું ઘી અથવા તો દૂધ ઉમેરીને આ રીતનું પરફેક્ટ કરી દેજો. પણ હા, ધ્યાન રાખવું કે તે બહુ વધારે ન પડી જાય, નહીં તો તે શીરા જેવું થઈ જશે, જેમ મેં આગળ કહ્યું તે પ્રમાણે. તો હવે આપણે આ મિશ્રણમાંથી નાની સાઇઝના પેંડા બનાવવા માટે તેમાંથી થોડું મિક્સર હાથમાં લઈને તેને ગોળ શેપમાં કરી દઈશું. અને અહીંયા મારી પાસે આ રીતનું પેંડાનું મશીન છે, જેમાં 6 અલગ ડિઝાઇનના શેપ આપેલા છે, જેનાથી તમે તમારા મનપસંદ ડિઝાઇનવાળા પેંડા બનાવી શકો છો. આ મશીન તમને કોઈપણ વાસણવાળાના દુકાને મળી જશે. પણ જો તમારી પાસે આ મશીન ન હોય તો તમે 20 કે 30 રૂપિયાના જે પેંડાના શેપ કટર મળતા હોય છે તેનાથી પણ કરી શકો છો. તો હવે આ રીતે આપણે પેંડાની ઉપર મશીન રાખીને તેને 2 થી 3 વાર પ્રેસ કરતા જઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી સરસ રીતે આપણા પેંડાની ડિઝાઇન બની છે. તો ફરીથી એકવાર તમને બતાવી દઉં તો આ રીતે પેંડાનું મિક્સર રાઉન્ડ કરીને તેના ઉપર મશીન રાખીશું અને તેને 2 થી 3 વાર પ્રેસ કરીશું અને ધીમે રહીને પ્રેસ કરીશું, એટલે એકદમ પરફેક્ટ ડિઝાઇનમાં આપણા પેંડા બની જશે. તો તમારી પાસે આ મશીન હોય અને સાથે જો બાળક હોય તો બાળકને આ ક્રિએટિવિટી કરવાની ખૂબ જ મજા આવી જાય. સાથે જ તેમાં તમારી હેલ્પ પણ થઈ જાય અને બાળકોને કંઈક નવું પણ શીખવા મળે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ઘઉંના લોટના પેંડા બનીને તૈયાર છે. તો હવે આપણે તેના ઉપર પિસ્તા બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમારે આ પેંડા એકદમ સિમ્પલ પણ રાખવા હોય તો પણ તમે રાખી શકો છો. તો હવે આપણે બધા જ પેંડાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો છે ને એકદમ ડિલિશિયસ કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો પછી આ રક્ષાબંધનના તહેવાર પર તમે પણ તમારા ભાઈ માટે ના તો ચાસણી ઉમેરવાની જરૂર છે કે ના તો માવો ઉમેરવાની જરૂર, એકદમ ઝટપટ બનાવીને તૈયાર કરી શકો તેવા ઘઉંના લોટના પેંડાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આજની આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. કોમેન્ટ સેક્શનમાં તમને મારી આજની આ રેસિપી કેવી લાગી જરૂરથી જણાવજો. સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને રિયા કિચન નડિયાદ તરફથી જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. થેન્ક્સ ફોર વોચિંગ.